કિચન। આજે આપણે જોવાના છીએ પરફેક્ટ માપ સાથે મહાપ્રસાદ। એમાં નાની નાની ટિપ્સનું ધ્યાન રાખવાનું છે તો તમારો મહાપ્રસાદ પણ સરસ બનશે। ચાલો એની રેસીપી જોઈ લઈએ। મહાપ્રસાદ બનાવવા માટે એક પેન ગરમ કરવા મૂકવાનું છે। એમાં 3 ચમચી જેટલું ઘી લેવાનું છે। એની અંદર નાનું બાઉલ જેટલી સોજી લીધી છે। સોજીને આપણે સ્લો ફ્લેમ ઉપર શેકી લેવાની છે। સોજીને આપણે પિંક એવી શેકવાની છે અને સોજી શેકાય છે ત્યાં સુધી આપણે દૂધ ગરમ કરવા મૂકી દેવાનું છે સાઈડમાં। જે બાઉલ ભરીને આપણે સોજી લીધી એ જ બાઉલ ભરીને દૂધ લીધું છે। આ 4 બાઉલ જેટલું દૂધ લીધું છે। સોજી આપણી પિંક એવી શેકાઈ જવા આવી છે અને એની ખુશ્બુ ચારે બાજુ ફેલાઈ રહી છે। ત્યારે આપણે સમજી લેવાનું કે સોજી આપણી એકદમ પરફેક્ટ શેકાઈ ગઈ છે અને સાઈડમાં જે દૂધ ગરમ કરવા મૂક્યું હતું એમાં પણ એક ઉભરો આવી ગયો છે, એટલે દૂધનો ગેસ આપણે બંધ કરી લઈએ। સોજીમાં હવે આપણે આ ગરમ કરેલું દૂધ ધીરે ધીરે એડ કરી લઈએ। લમ્સ ના રહે એનું ધ્યાન રાખવાનું અને આ રીતે હલાવતા જવાનું છે। હવે આપણે આ રીતે ચલાવતા જવાનું છે અને આમાં જે સોજી યુઝ કરી એ મોટી સોજી આવે છે એ જ યુઝ કરી છે। જે નોર્મલ સોજી આવે એ એકદમ બારીક રવો આવે છે એ નથી યુઝ કર્યો। દૂધ આપણું બધું જ એબ્ઝોર્બ થઈ ગયું છે। હવે આપણે જે બાઉલ ભરીને સોજી લીધી એ જ હાફ બાઉલ ભરીને ખાંડ એડ કરીએ। હવે સારી રીતે મિક્સ કરવાની છે। હવે 1/4 ટીસ્પૂન જેટલો ઇલાયચી પાવડર સારી રીતે મિક્સ કરી લઈએ। તમે જોઈ શકો છો બધું જ સારી રીતે મિક્સ થઈ ગયું છે અને આમાં જે માપ છે એ એકદમ પરફેક્ટ છે। આમાં નથી ખાંડ વધારે કે નથી વધારે પડતું ઘી અને એકદમ સરસ ટેસ્ટમાં લાગે છે। હવે આપણે ઝીણું ઝીણું ડ્રાયફ્રૂટ સમાર્યું છે એ એડ કરી લઈએ। હવે સારી રીતે મિક્સ કરી લઈએ અને ગેસની ફ્લેમ બંધ કરી લઈએ। મહાપ્રસાદને આપણે હવે સર્વ કરી લઈએ। મહાપ્રસાદને સર્વ કરવા માટે હું બનાના આ રીતે કટ કરી અને ગોઠવી રહી છું। બનાનાને રાઉન્ડ શેપમાં કટ કરી અને મેં આ રીતે થાળીમાં ગોઠવી દીધા છે। બનાના અને સત્યનારાયણનો જે મહાપ્રસાદ બને છે એને કોમ્બિનેશન હોય એ ખૂબ જ ટેસ્ટી લાગે છે અને ભગવાનને ધરાવાતું હોય છે। બનાના સ્લાઇસ ગોઠવાઈ ગઈ છે। હવે આપણે રોઝ પેટલ્સ ગોઠવીશું। રોઝ પેટલ્સ ગોઠવાઈ ગઈ છે। હવે મહાપ્રસાદ સર્વ કરી લઈએ। સો ફ્રેન્ડ્સ, સત્યનારાયણ ભગવાનને ધરાવવા માટે મહાપ્રસાદ આપણો સર્વ થઈ ગયો છે। આને અલગ અલગ રીતે બોલાતો હોય છે। સોજીનો શીરો પણ કહી શકાય છે અને સુજી કા હલવા। તમને મારી રેસીપી સારી લાગી હોય તો વિડીયો લાઈક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા। બાય, સી યુ નેક્સ્ટ ટાઈમ।